नमस्कार विद्यार्थी मित्रों, आज आपने गणित विषय में धोरण 5 प्रकरण 1 राष्ट्रीय फल केरी विषय अभ्यास करीशु। तमने एवं लगत हे कि राष्ट्रीय फल केरी ने गणितनी अंदर कई रीते समावेश करवामां आवेल छे। आज प्रकरण छे ते केरी विषयनी संपूर्ण छणावट करतु प्रकरण छे, अने साथे साथे खेडूत केरी केवी रीते पकवे छे, आंबावड़ी केवी रीते तैयार करे छे, खेडूतने लोन केवी रीते मळे छे, व्यवहारिक रीते आपणे गणितिक क्रियाओं उपयोग केवी रीते करवो जोईए, ए बधी छणावट आ प्रकरण अंदर आपणने मळशे। शरूआत में आपणने एवुं लागशे के राष्ट्रीय फळ केरी आवुं प्रकरण शा माटे हशे, पण व्यवहारिक प्रयोजन माटे आ प्रकरण खूब ज लाभदायक छे, अने एनो अभ्यास आपणे अहीं करीशुं। प्रकरणनुं नाम छे राष्ट्रीय फळ केरी। अहींया तमने बोर्ड पर त्रण त्रणनी हरोळमां बे पंक्तिओ लखेली छे ए जोईशुं। कांजी सुणे कोयल केरी कुंज, केरी बगीचे। अने बीजी जे छे तेमां मीठी सुगंधी छू सोरठनी केरी, हूँ छू केसर। कांजी सुने अने त्रीजी जे हरोड़ छे केरी बगीचे, ए बन्ने मा अक्षरो केटला छे तो 5 अक्षरो। कांजी सुने एमां 5 अक्षर, केरी बगीचे एमां पण 5 अक्षरनो समावेश थयेलो छे। वच्चेनी जे हरोळ छे कोयल केरी कुंज, तेमां 7 अक्षरनो समावेश थयेलो जोवा मळे छे। नीचे जे पंक्तिओ लखेली छे तेमां मीठी सुगंधी, एमां पण 5 अक्षरनो समावेश थयेलो छे। हूँ छू केसर छेल्ली हरોળમાં પણ 5 અક્ષરનો સમાવેશ થયેલો। છું સોરઠની કેરી વચ્ચેની જે હરોળ છે તેમાં 7 અક્ષરનો સમાવેશ થયેલો છે। અહીં તમને જોવા મળશે કે 5 7 5 બંને પંક્તિઓનું જે બંધારણ છે 5 7 5 એ રીતે અક્ષરો ગોઠવેલા છે, અને કુલ અક્ષર 17 થાય છે। હવે તમને એ ધ્યાન રાખવું કે આ જે 17 અક્ષર જે છે એ 17 અક્ષરનું જે આ બંધારણ બને છે એ શું છે, તો જાપાનનું એક જાપાનનું એક સાહિત્યિક સ્વરૂપ છે જેને હાઇકુ કહેવામાં આવે છે। વિદ્યાર્થી મિત્રો, કેરી વિશે આપણે જ્યારે અભ્યાસ કરીએ છીએ રાષ્ટ્રીય ફળ કેરી, તો કેરી વિશેની સંપૂર્ણ વિગત આપણે અહીં એમ કે શીખીશું। વિદ્યાર્થી મિત્રો, તમને અહીં બોર્ડ ઉપર દેખાતું હશે કે જે શબ્દો લખેલા છે કે કેરીને સંસ્કૃતમાં આમ્ર કહેવાય છે। આ આમ્રાના આકારો, ભરતગૂંથણ, રંગચિત્રો કે દાગીનામાં સામાન્ય રીતે જોવા મળે છે।
तमारी आजूबाजू कापड़ना पड़दा सादरी वगैरह पर कैरी आकारनी भात तमे जोई हशे। कैरी आकारना आकारो तमे घणी बधी जग्याए जोया हशे अने जे जग्याए हशे ए जग्याओना नाम पण अहींया आपेला छे। कैरी विषयनी संपूर्ण माहिती आपणे मेळवाना छे, तो कैरी विषयनी अलग अलग जातो पण आपणे जोईशुं। गुजरातना गीर सोमनाथ जिल्लानो तालाड़ा तालुको केरीना उत्पादन में विश्व प्रसिद्ध है। अहींनी जमीन केसर केरी ने खूबज माफक आवे छे। तालाड़ा गीर ने केसर केरी की राजधानी कही सकाय छे। अहींनी वाड़ियों आंबावाड़ियों तरीके ओळखाय छे। आ आंबावाड़ियो आ विस्तार की जीवादोरी छे। गुजरात में जे केसर केरी छे ए समग्र विश्वनी अंदर प्रख्यात छे। अहीं आपणे बोर्ड पर लखेलू छे, अहीं आपणे जोयुं के आ आंबावाड़ियो आ विस्तार की जीवादोरी छे। शा माटे जीवादोरी एवुं कहेवामां आव्युं छे? तो अहीं जे आंबावाड़ियो छे ए आंबावाड़ियोनी अंदर घणा बधा मजूरो मजूरी करे छे अने तेमनुं भरण पोषण थाय छे, तेमना घरनुं गुजरान थाय छे। एटला माटे आ विस्तारनी जीवादोरी छे एवुं कहेवामां आव्युं छे। हवे आपणे आगळ जोईशुं के केरी, तो કેરી ની શરૂઆત ક્યારથી થાય? તો જ્યારે વસંત ઋતુમાં આંબા ઉપર મોર આવે છે, મોર એટલે કે ફૂલ, એના પછી ધીરે ધીરે કેરી બનવાની શરૂઆત થાય છે અને પછી એ કેરી જ્યારે મોટી થાય છે ત્યારે આપણે એને ખાઈએ છીએ, એમાંથી રસ કાઢીએ છીએ અને એમાં એને આપણે પીએ પણ છે। આંબા ઉપર કેરી આવે છે, એ કેરીને આપણે ખાઈએ છીએ, એ કેરીનો ઢગલો કરી અને પછી ખેડૂત બજારની અંદર માર્કેટ યાર્ડની અંદર વેચે છે અને એનાથી ખેડૂતો પોતાનું ભરણ પોષણ કરતા હોય છે। વિદ્યાર્થી મિત્રો, આપણે કેરી વિશેની ઘણી બધી માહિતી મેળવી કે ગુજરાતની કેસર કેરી ઘણી પ્રખ્યાત છે, કેરી કેવી રીતે આવે છે, કેરીની પ્રોસેસ શું છે એ આપણે જાણ્યું અને સમજ્યું। હવે આપણે વ્યવહારિક રીતે આ પ્રકરણમાં રાષ્ટ્રીય ફળ કેરી પ્રકરણની અંદર વ્યવહારિક રીતે ગણિતનો ઉપયોગ કેવી રીતે થાય છે તેના ઉપર આપણે જઈશું। એના માટે આપણે એક બોર્ડ ઉપર રકમ લખીશું, એ આપણે જોઈએ। અહીં એક રકમ લખેલી છે, એક બોક્સમાં 18 નંગ કેરી હોય તેવા તમારા વર્ગના વિદ્યાર્થીઓની સંખ્યા જેટલા બોક્સ લાવવામાં આવે, તમામ બાળકો તેને ખોલી કેરીનો એક ઢગલો કરે તો કુલ કેટલી કેરીનો ઢગલો થાય? તેમાંથી 10 કેરીની એક એવી કેટલી ઢગલી થાય? અહીંયા જે રકમ આપેલી છે તેમાં એવું લખ્યું કે એક બોક્સમાં 18 નંગ કેરી હોય અને બીજી જે પંક્તિ છે એમાં લખ્યું છે કે તમારા વર્ગના વિદ્યાર્થીઓની સંખ્યા જેટલા બોક્સ લાવવામાં આવે। હવે ધારો કે દરેક વર્ગના વિદ્યાર્થીઓની સંખ્યા અલગ અલગ હોય, આપણે અહીંયા જે વર્ગ છે, તમારો જે વર્ગ છે એ વર્ગની સંખ્યા આપણે 25 લઈએ। ધારો કે તમારા વર્ગના વિદ્યાર્થીઓની સંખ્યા 25 છે। હવે ઉપર લખ્યું છે કે એક બોક્સમાં 18 નંગ કેરી હોય તેવા, તો અહીંયા એક બોક્સમાં 18 નંગ કેરી અને તમારા વર્ગના વિદ્યાર્થીઓની સંખ્યા આપણે ધારી છે 25, તો તમામ બાળકો તેને ખોલી કેરીનો એક ઢગલો કરે તો કુલ કેટલી કેરીનો ઢગલો થાય? ધારો કે એક બોક્સમાં
18 નંગ ક્યાંય તમારા વર્ગના વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે 25 તો पच्चीस विद्यार्थियों की कितनी कैरी थी तो अँ आप क्रॉस गुणाकार करी अठार गुणिया 25 छेद में एक अठार गुणिया 25 नो जवाब आवशे 450 कैरी थई एटले के एक बॉक्सनी अंदर 18 कैरी होय अने तमारा क्लासना विद्यार्थियों की संख्या 25 छे तो ए कैरीनो कुल केटलो ढगलो थशे तो 450 कैरी थशे। हवे आगळ लख्युं छे के तेमांथी 10 कैरीनी एक एवी केटली ढगली थई तो जे 450 कैरी आपी छे एनी 10 ने आपणे ढगली बनावानी छे तो एना माटे आपणे कयुं पद मूकीशुं 10 कैरी बराबर एक ढगली तो 450 कैरीमांथी केटली ढगली बनशे एना माटे पण आपणे क्रॉस गुणाकार करीशुं। चार सौ पचास अंश में है 10 छेद में है 00 आप उड़ाई दीशू तो 1 × 45 बराबर 45 ढगली बन से इतले के 10 कैरी एक एवं कितनी ढगली बन से तो 450 कैरी में 10 × 45 ढगली बन से एक रकम लखी है एक ज आना सीजन दरमियान जो 12 કિલોગ્રામ વજનના 18 બોક્સ ભરાય તેટલી કેરી ખેડૂત ઉતારે છે તો આંબાવાડીમાંથી આ સિઝનમાં ખેડૂતે કેટલા કિગ્રા કેરી અને કેટલા બોક્સ કેરી ઉતારી હશે તેનો પણ અંદાજ લગાવો। ધારો કે એક આંબાવાડીની અંદર 200 આંબા છે અહીં
216 किलोग्राम कैरी અહીંયા લખ્યું છે કે એક આંબામાંથી મળતી કેરી તો એક આંબામાંથી 216 કિલોગ્રામ કેરી આપણને મળે છે હવે આગળ છે કે તો આંબાવાડીમાંથી આ સિઝનમાં ખેડૂતે કેટલા કિગ્રા અને કેટલા બોક્સ કેરી ઉતારી હશે એનો પણ અંદાજ લગાવો હવે એક જ આંબામાંથી 216 કિલોગ્રામ કેરી આપણને મળી છે અને આપણે આંબાવાડીમાં કેટલા આંબા ધાર્યા છે તો આંબાવાડીની અંદર આપણે 200 આંબા ધારેલા છે તો 200 આંબાની કુલ કેટલી કેરી સિઝન દરમિયાન ખેડૂતે ઉતારી હશે અહીંયા આપણે પદ લખ્યું છે કે એક આંબામાંથી ખેડૂતે ઉતારેલી કેરી બરાબર 216 કિલોગ્રામ કેરી તો આંબાવાડીની અંદર જે 200 આંબા છે તો 200 આંબામાંથી ખેડૂતે કેટલી કેરી ઉતારી હશે તો અહીંયા આપણે ક્રોસ ગુણાકાર કરીશું 200 અને 216 216 ઉપર છે અને 200 નીચે છે અહીંયા કેટલા છે 1 છે અને અહીંયા આપણે પ્રશ્ન ચિહ્ન કરેલું છે તો અહીંયા ક્રોસ ગુણાકાર કરીશું તો 216 અને 200 અહીંયાથી એક જે છે એ છેદમાં લખો ના લખે તો પણ અહીંયા ચાલે હવે અહીંયા 216 અને 200 નો આપણે ગુણાકાર કરવાનો છે હવે બંનેની અંદર ત્રણ ત્રણ અંક લખેલા છે તો 216 અને 200 નો ગુણાકાર આપણે કરીએ તો અહીંયા લાંબુ થઈ જાય પણ અહીંયા 216 અને 2 નો ગુણાકાર કરી દઈએ તો સીધું સિમ્પલ થઈ જાય તો 216 ગુણ્યા 2 6 દુ 12 2 પછી 1 2 1 2 ને 3 2 2 4 432 અને અહીંયા કેટલા મીટર ચડાયેલા છે તો 2 સુધી તો 432 અને પાછળ 2 સુધી આપણે ચડાવીશું તો 43,200 કિગ્રા કેરી સમગ્ર સિઝન દરમિયાન ખેડૂતે ઉતારી હશે અહીંયા આપણે 43,200 કિલોગ્રામ કેરી ખેડૂતે ઉતારી છે તો 12 કિલોગ્રામ કેરીમાંથી 200 કિલોગ્રામ કેરીમાંથી કેટલા બોક્સ બસ તો અહીંયા આપણે ક્રોસ ગુણાકાર કરીશું 43,200 એક પર જતા રહેશે આગળની રકમ
સમજશે કે પહેલું લખ્યું કે તમારું વજન કેટલા કિલોગ્રામ છે. ધારો કે તમારું વજન આપણે અહીંયા લઈએ 25 કિલોગ્રામ, તો એનો જવાબ મળી ગયો કે તમારું વજન કેટલા કિલોગ્રામ છે, તો 25 કિલોગ્રામ. બીજું છે, તમારા જેવા 12 બાળકોનું એક સાથે વજન લગભગ 1000 કિલોગ્રામ થાય. તમારા જેવા 12 બાળકો એટલે કે તમારું વજન 25 છે, તો તમારા જેવા 12 બાળકોનું વજન કેટલું થશે? તો તમારું વજન 25 કિલોગ્રામ છે, તો તમારા જેવા 12 બાળકોનું કુલ વજન બરાબર કેટલા કિલો? તો તમારા જેવા 12 બાળકોનું વજન શોધવા માટે આપણે શું કરીશું? ક્રોસ ગુણાકાર કરીશું. 25 અહીંયા કેટલા છે પ્રશ્ન ચિહ્ન, એટલે કશું નહીં, તો આપણે 1 ઇંચ ગુણ્યા 12 ઇંચ છે ઉપર અહીંયા 1, 25 × 12 ગુણાકાર કરીશું તો કેટલો જવાબ આવશે? 25 × 12 0 1 5 5 2 1 2 2 5 10 200 1 2 2 4 5. તમારા જેવા 12 બાળકોનું એક સાથે વજન લગભગ કેટલા કિલોગ્રામ થાય? તો અહીંયા તમારા જેવા 12 બાળકોનું વજન 300 કિલોગ્રામ થશે. હવે આગળનો પ્રશ્ન છે કે તમારા જેવા 12 બાળકોનું જે વજન થાય તેના કરતા આ આંબા વાડમાં ઉતરતી કેરીનું કુલ કેરીનું વજન કેટલું વધારે કે ઓછું થાય? તો અહીંયા 12 બાળકોનું વજન કેટલું છે? 300 કિલોગ્રામ. હવે આંબાવાડિયામાં જે આપણે અગાઉનો જે દાખલો ભણ્યો હતો એમાં આંબાવાડિયામાં કુલ કેટલી કેરી હતી? તો 43,200 કિલોગ્રામ કેરીનું વજન હતું. અને અહીં 12 બાળકોનું કુલ વજન કેટલા કિલોગ્રામ છે? તો કે 300 કિલોગ્રામ. તો અહીંયા જવાબ આપણે એ શોધવાનો કે કુલ કેરીનું વજન કેટલું વધારે કે કેટલું ઓછું થાય. તો અહીંયા આપણે 43,200 છેદમાં 300, તો અહીંયા આપણને અંશના છેદમાં બંનેમાં 00 દેખાય, તો આપણે 00 પહેલાં ઉડાડી દીધું. આ 0 ગયો, આ 0, આ 0 ગયો, આ 0. તો હવે અંશમાં કેટલા રહ્યા? 432 અને છેદમાં 3. 432 ને 3 વડે આપણે ભાગીશું, 3 × 1 = 3, 4 માંથી 3 જશે તો 1, ભાગ નહીં ચાલે એટલે 3 ઉતારીશું, 3 × 3 = 3 તેથી વધારે તે બોલીશું, 3 × 1 = 3, 3 × 9 = 12, 3 માંથી 2 જશે તો 1, અહીંયા 0, નીચે 2 ઉતારીશું, 3 × 6 = 12, 144. અહીં કુલ કેરીનું વજન કેટલું વધારે કે કેટલું ઓછું થાય? તો કુલ કેરીનું વજન બાળકોના વજન કરતા 144 ગણું વધારે અહીંયા વજન થાય છે. હવે આગળનો દાખલો આપણે જોઈશું.